विद्यार्थी मित्र जेम्स एकेडमी चैनल में अल्पेश ठुम्मर वती आपनु हार्दिक स्वागत है। विद्यार्थी मित्र जो हजु पण मारी चैनल सब्सक्राइब करवानी बाकी होय तो सब्सक्राइब कर देव विनंती अने बेल आइकॉन प्रेस करवानु तो तमे भूलशो ज नहीं, कारण के मारा आखा अभ्यासक्रम जे 12 साइंस 11 साइंस नो आखो अभ्यासक्रम आप सुधी पहोंची शके जेथी नोटिफिकेशन आपोआप मळी शके एटला माटे बेल आइकॉन प्रेस करी देवा विनंती। आजनो आपणो टॉपिक छे प्रकरण एक विद्युत भारो अने विद्युत क्षेत्र। एमा 1.6 एनसीआरटी चोपड़ी प्रमाणे 1.6 कूलमनो नियम कूलम्स लो समझाओ। कूलमना नियम उपर घणा बधा दाखलाओ छे नीट माटे के जी माटे एमसीक्यू पूछी शके। तो आ टॉपिक क्लियर थया पछी आपणे एनसीआरटी ना आना दाखला जोईशुं नेक्स्ट विडियो में। बीजू आ विडियो तमे छेक सुधी जोजो, एटला माटे जोवानुं कहुं छुं के तमने छेले लास्ट में आ प्रश्न एनसीआरटी एटले के बोर्ड में केवी रीते पूछाय छे हुं समजावानो छुं। छेक सुधी जोशो तो ख्याल आवशे, बाकी खबर पड़शे नहीं। शुरुआत करीए आपणे तो सौ प्रथम आपणे आनी शुरुआत करीए ए पहेला आपणे कहीशुं કે કુલમ નામનો વૈજ્ઞાનિક હતો। તો કુલંબે બે બિંદુવત, કેટલા? તો કે ભાઈ બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે, બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતા બળ અંગેનું માત્રાત્મક વિધાન આપે છે। એટલે કુલંબે શું કર્યું? તો બે બિંદુવત વિદ્યુત ભારો લીધા અને તેમની વચ્ચે જે બળ લાગે એ બળ પણ પાછું કેવું? તો કે ભાઈ માત્રાત્મક એટલે શું? તો કે ભાઈ મૂલ્ય। શું કહે છે? માત્રાત્મક એટલે શું? મૂલ્ય સ્વરૂપે એણે એક વિધાન આપેલ છે। શું વિધાન આપેલું છે એ સમજીએ। તો એ પહેલા આપણે સૌ પ્રથમ અહીંયા મેં તમને શું સમજાવું કે ભાઈ બિંદુવત વિદ્યુત ભારો, આગળના વિડીયોમાં મેં સમજાવેલું છે કે બિંદુવત વિદ્યુત ભારો કોને કહેવાય। તો ફરીથી એકવાર તમને ખાલી હાઈલાઈટ કરી દઉં છું કે ધારો કે મારી પાસે એક પદાર્થ છે, એક બીજો પદાર્થ લઈશું, આ એક બીજો પદાર્થ છે, બીજો પદાર્થ, તેમની વચ્ચેનું અંતર જોજો વ્યાખ્યા બિંદુ વિદ્યુત ભારની, કે એક વિદ્યુત ભાર અને બીજા એટલે કે બે વિદ્યુત ભારો ના પરિમાણ, આ એના પરિમાણ કહેવાય, જેની ત્રિજ્યા કહો કે કંઈ પણ કહો, એનું ક્ષેત્રફળ કહો, એનું પરિમાણ કહેવાય, એ પરિમાણ તેમની વચ્ચેના અંતરના અંતરની સરખામણીએ આ પરિમાણ અવગણી શકાય। વચ્ચેની અંતરની સરખામણીએ પરિમાણ અવગણી શકાય, તો આવા પદાર્થોને બિંદુવત પદાર્થો કહી શકાય। જો તમે આ બે વિદ્યુત ભાર પદાર્થ ઉપર મૂકેલા હોય તો આવા વિદ્યુત ભારોને બિંદુવત વિદ્યુત ભારો કહી શકાય છે। વચ્ચેના અંતરની સરખામણીએ તમને વાત કરવામાં આવી છે, આ યાદ રાખજો। તમે જોઈ શકો છો કે આની જેટલી ત્રિજ્યા છે આ બેની ત્રિજ્યા કરતા અંતર કેવું છે? વધારે છે, સ્વાભાવિક છે, તો આપણે એને અવગણી શકીએ છીએ। આ ખાસ નોંધ લેવી। તો અમે તમને સમજાવ્યું બિંદુવત વિદ્યુત ભાર વિશે, એની વ્યાખ્યા પણ આગળ સમજાવી છે, ફરીથી આવી ગયું, આગળ વધીશું। તો ભાઈ હવે એમ કહે છે કે ભાઈ કુલંબે શું કર્યું? તો બે વિદ્યુત ભારો વચ્ચે લાગતા બળનું માન શોધ્યું। શું શોધ્યું? લાગતા બળનું માન। તો નિયમ શું છે આપણે એની વાત કરીએ, તો નિયમ શું કહે છે કે ઘણી બધી એને પ્રયોગો અથવા સાબિતી દ્વારા સમજાવ્યું કે અથવા એના અંતે એને નિર્ણય લીધો અથવા તો આપણને જણાવ્યું કે શું જણાવ્યું કે કોઈ પણ આ જે બળનું મૂલ્ય છે કુલંબના નિયમ દ્વારા જે બળ મળે છે, બળ શું છે? તો એમ કહે છે કે અહીંયા બળનું માન એટલે આપણે કહી શકીએ કે કુલંબે બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે
लागतू लागता बळनू मान लागता बळनू मान लागता बळनू मान मान अथवा माप मूल्य अहींया माप पण कही शको छो अथवा करीने तमे लखी शको छो माप शू लखी शको छो माप ए आजे कूलमनू वच्चेनू मूल्य बळनू जे माप छे ते विद्युत भारो वच्चेना अंतरना वर्गना व्यस्त प्रमाणमां एटले लखी शकीए के बिंदुवत बिंदुवत विद्युत भारो बिंदुवत विद्युत भारो वच्चेना अंतरना अंतरना वर्गना व्यस्त प्रमाणमां व्यस्त प्रमाणमां होय छे अने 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 बिंदुवत विद्युत भारोना गुणाकारना समप्रमाणमां होय छे विद्युत भारोना प्रमाणमां होय छे वच्चे शुं काम लखवुं अने बिंदुवत विद्युत भारोना गुणाकारना गुणाकारना समप्रमाणमां होय छे अने आ बळ क्यां लागे छे साहेब तो आ बळ बन्नेने जोड़ती रेखा उपर धारो के आ छे बे विद्युत भार हुं अहींया जोड़ी दईश तो आ बळ कई आ बन्नेने जोड़ती रेखा पर होय छे लागतू बळ लागतू बळ बन्ने विद्युत भारोने बन्ने विद्युत भारोने जोड़ती रेखा पर होय छे रेखा को के रेखा रेखाखंड को कोई फरक पड़तो नथी तो आ एनु विधान थई गयुं फरी एक वखत कूलम्बे शुं कर्युं के बे बिंदुवत विद्युत भारो वच्चे लागता बळनुं मूल्य अहींयानी वच्चे बळ लागशे एनुं मूल्य शुं कीधुं के बिंदुवत विद्युत भारो वच्चेना आ वच्चे जे छे आर अंतर आर धारी शको एक्स धारी शको जे धारो ए धारी शको तो अंतरना वर्गना व्यस्त प्रमाणमां अने आ बिंदुवत विद्युत भारोना गुणाकारना समप्रमाणमां होय छे आ लागतुं बळ એ બંને વિદ્યુત ભારોને જોડતી રેખા પર હોય છે સેના ઉપર હોય છે બંનેને જોડતી રેખા પર હોય છે ચલો આપણે ધારી લઈએ તો ખબર પડશે તમને વધારે કે હું અહીંયા ધારું છું કે ધારો કે બે બિંદુવત વિદ્યુત ભારો ધારો કે બે બિંદુવત વિદ્યુત ભારો Q1 અને Q2 છે તથા તેમની વચ્ચેનું અંતર તથા તેમની વચ્ચેનું અંતર આર છે શું ધારી લીધું તેમની વચ્ચેનું અંતર આર છે જો અહીંયા આના ઉપર વિદ્યુત ભાર Q1 આના ઉપર Q2 અને અંતર આર આવું આપણે લખી શકીએ કહી શકાય કે ના કહી શકાય ચોક્કસ કહી શકાય તો ચલો નિયમના આધારે બળને આપણે F ધારી લઈએ શું ધારી લઈએ F તો એફ ઇઝ ઇક્વલ ટુ આના આધારે લખવું હોય તો શું લખાય તો કે Q1 Q2 અપોન આર સ્ક્વેર જ્યાં કે બરાબર અચળાંક સમપ્રમાણ અચળાંક એવું પણ કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્ર ખાસ નોંધ લેવી સેવાનું મૂલ્ય કેટલું પસંદ કરવામાં આવ્યું કેનું મૂલ્ય તો કેનું મૂલ્ય પ્રાયોગિક રીતે આ લોકોએ પસંદ કર્યું છે તે આપણે લખીશું જે આપણે દાખલામાં ઉપયોગ કરીએ છીએ એ જ લખીશું તો આનું મૂલ્ય પસંદ કર્યું છે 9×10^9 ચલો આનો એકમ લખો શું લખીશ તો આ બધું સામે જાય કારણ કે કેને કરતા કરવા પડે એટલે આ ગુણાકારમાં જાય આ છેદમાં જાય તો આનું શું થાય ન્યૂટન આ પાછા શું થશે સામે જશે એટલે મીટર સ્ક્વેર અને આ કુલમ છેદમાં આવશે એટલે છેદમાં કુલમ સ્ક્વેર આવું પણ લખાય છે ઘણા લોકો આને આ રીતે લખે છે અથવા ન્યૂટન મીટર સ્ક્વેર કુલમ -2 આને ઉપર લઈ જાય એટલે -2 આવું પણ લખી શકાય છે તો આ થઈ ગયું બળનું સૂત્ર કોના આધારે તો આના આધારે આ જે બે બિંદુવત વિદ્યુત ભારો છે એ શૂન્ય અવકાશમાં ધારેલા છે શું કેમાં ધારેલા છે શૂન્ય અવકાશની વાત કરી છે શૂન્ય અવકાશ એટલે કે જ્યાં કોઈ વાતાવરણ આપણું આ વાતાવરણ અહીંયા બે કણ મૂકી દઈએ તો અંદર વાતાવરણ એટલે હવા હોય એવું આપણે કહી શકીએ તો એ પણ એમાં પણ તમે લઈ શકો છો એનું કોઈ ટેન્શન છે નહીં એવો એક પ્રશ્ન ઉભો ઉત્પન્ન થાય છે કે આ કુલમ આ નિયમ કેવી રીતે સાબિત કર્યો કુલમ્બે આ નિયમ કેવી રીતે સાબિત કર્યો કુલમ બે કેવી રીતે નિયમ સાબિત કર્યો કેવી રીતે નિયમ તરફ ગયો
કેવી રીતે નિયમ ઉપર ગયો હશે? આપણને એવો વિચાર તો આવે જ ને કે ભાઈ આ ડાયરેક્ટ સૂત્ર આવી ગયું, આ ડાયરેક્ટ કેવી રીતે એને વિચાર આવ્યો મગજમાં? તો એ વિચારને એવું કહે છે અહીંયા કે ધારો કે અહીંયા કુલંબે શું કર્યું હતું ખબર છે? કે આ બે વચ્ચે લાગતો બળ માપવા માટે એક સાધનનો ઉપયોગ કર્યો હતો. કુલંબે બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ માપવા માટે વળતુલ્લા ઉપકરણનો ઉપયોગ કરેલો. શેનો ઉપયોગ કરેલો? વળતુલ્લા નામનું એક સાધન છે, તેનો ઉપયોગ કર્યો હતો. આ વળતુલ્લા ક્યાંક આવી ગયું છે યાદ કરો. આ શબ્દ કંઈક જાણીતો છે, યાદ કરો તો ગુરુત્વાકર્ષણ ચેપ્ટર છે 11માની અંદર, એની અંદર આ વળતુલ્લા આવી ગયું છે. ત્યાં કેવેન્ડિશ નામનો વૈજ્ઞાનિક હતો. કોણ હતો? કેવેન્ડિશ નામનો વૈજ્ઞાનિક. એણે શું કર્યું હતું? તો ગુરુત્વાકર્ષી બળ એટલે કે બે દળો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ શોધવા માટે પછીથી આનો ઉપયોગ કરેલો. આ યાદ રાખજો. આ એક વધારાનો એક MCQ પૂછી શકે કે ભાઈ વળતુલ્લાનો ઉપયોગ કુલંબ સિવા કોણે કર્યો હતો ભાઈ? તો કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે કર્યો. શાના માટે કર્યો હતો? તો બે પદાર્થો વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષી બળ શોધવા માટે કર્યો હતો, માપવા માટે કર્યો હતો. જેમ આણે કુલંબના નિયમ માપવા માટે કુલંબ બળ માપવા માટે કર્યો, એમ એણે ગુરુત્વાકર્ષી બળ માપવા માટે કર્યો હતો, ગુરુત્વ બળ માપવા માટે. ઓકે, આગળ વધીશું. એણે શું કર્યું ખબર છે? કુલંબે સૌ પ્રથમ એક ગોળો લીધો ધાતુનો. શું લેવામાં આવ્યો? એક ધાતુનો ગોળો. ધારો કે એ ગોળો મેં નામ આપી દીધું ધાતુનો ગોળો. આના ઉપર એણે ક્યુ વિદ્યુતભાર પ્રસ્થાપિત કર્યો. કેટલો વિદ્યુતભાર પ્રસ્થાપિત કર્યો? ક્યુ જેટલો વિદ્યુતભાર. અને એણે એક બીજો ગોળો પસંદ કર્યો છે બી. એના ઉપર એ વિદ્યુતભાર રહિત છે. ગોળા પર વિદ્યુતભાર, આ ગોળો વિદ્યુતભાર રહિત લેવામાં આવ્યો છે. રહિત એટલે કે આના ઉપર વિદ્યુતભાર શૂન્ય છે. કેટલો છે વિદ્યાર્થી મિત્ર? શૂન્ય. એટલે એણે બે ગોળાઓ લીધા. એક ગોળાનું નામ એ લખો નામ, નકર કહી ને એવું લખવાનું કે એક ગોળા પરનો વિદ્યુતભાર ક્યુ છે અને બીજો ગોળો એના જેવો જ. એટલે કે એના જેવો એટલે કેવો? તો ધારો કે આના કેન્દ્રથી ગોળાની ત્રિજ્યા આર હોય તો આ ગોળાની ત્રિજ્યા પણ આર જ હોવી જોઈએ. બંને ધાતુ પણ સેમ જ હોવી જોઈએ. બંનેનું ક્ષેત્રફળ પણ સેમ જ હોવું જોઈએ. આ યાદ રાખજો. તો શું કહે છે આગળ? તો આર આર બંને આપણી પાસે આવી ગયા છે, અવેલેબલ છે. તો બંનેને સંપર્કમાં લાવી દો. તો ગોળો એ અને ગોળો બી બંને સંપર્કમાં લાવશો. સંપર્કમાં લાવીને પછી તમે એને છૂટા કરી દેશો. તો હવે દરેક ઉપર વિદ્યુતભાર કેટલો, હવે દરેક પર વિદ્યુતભાર કેટલો આવે? તો આ લોકોએ એક સૂત્ર બનાવ્યું છે કે દરેક, યાદ રાખવાનું ચોપડીમાં નથી, દરેક ગોળા પર નો વિદ્યુતભાર બરાબર પ્રથમ ગોળા નો વિદ્યુતભાર પ્લસ બીજા ગોળાનો વિદ્યુતભાર બાય ટુ. શું કીધું સૂત્ર? પ્રથમ ગોળા પરનો વિદ્યુતભાર પ્લસ બીજા ગોળા પરનો વિદ્યુતભાર બાય ટુ. ચલો ઉપર લગાવીએ આ સૂત્ર. તો આના ઉપર તો તમારી પાસે ક્યુ હતો, આના ઉપર જીરો હતો, બંને છૂટા પાડ્યા. તો ક્યુ પ્લસ જીરો બાય ટુ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્ર? ક્યુ બાય ટુ. એટલે કે આ એ ઉપર ક્યુ બાય ટુ હશે અને બી પર પણ ક્યુ બાય ટુ હશે. આ જ પ્રક્રિયા તમે આગળ પુનરાવર્તન કરી શકો છો. ધારો કે મેં એ ગોળા સાથે હવે સી ગોળો જે જીરો છે જેના પરનો વિદ્યુતભાર એને સંપર્કમાં લાવ્યો અને છૂટા પાડી દઈશ. તો હવે દરેક ઉપર વિદ્યુતભાર કેટલો? તો આ જ સૂત્ર વાપરવાનું. પ્રથમ ગોળા ઉપર કેટલું છે? તો કે ભાઈ ક્યુ બાય ટુ. બીજા ગોળા ઉપર કેટલું છે? જીરો અને બાય ટુ. આ છેદનો છેદ ભેગો થઈ જાય એટલે ક્યુ બાય ફોર. તો આ દરેક ઉપર વિદ્યુતભાર કેટલો છે વિદ્યાર્થી મિત્ર? ક્યુ બાય ફોર છે. આવું આગળ પુનરાવર્તન કર્યા કરવાનું. આગળ જશો એટલે ક્યુ બાય એઇટ આવશે, ક્યુ બાય ટુ, ક્યુ બાય ફોર, ક્યુ બાય એટ, ક્યુ બાય સિક્સટીન એટલે કે સોળ. આ રીતે આગળ જાય છે. તો આમાં શું ખબર પડી સાહેબ આને? તો આણે એવું કર્યું કે આ દરેક ગોળા ઉપરના વિદ્યુતભારો બદલતા ગયા અને બે વચ્ચેનું અંતર અચલ રાખ્યું. પછી એણે શું કર્યું? બંને વિદ્યુતભારો પર, બંને ગોળા પર વિદ્યુતભાર અચળ કરી દીધા અને બંને વચ્ચેનું અંતર બદલતા ગયા.
અને એના ઉપરથી આ પહેલું આપણું સૂત્ર સાબિત થયું, કુલંબે સાબિત કર્યું કે એફ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ અપોન આર સ્ક્વેર. શું સાબિત કર્યું? કે ક્યુ વન ક્યુ ટુ અપોન આર સ્ક્વેર સાબિત થયું. આ રીતે કુલંબ એના નિયમ તરફ આગળ વધ્યો. આ રીતના ઉદાહરણ લઈને એણે આગળ સાબિતી મેળવી. એનું તો ડીપમાં બહુ વધારે હોય, પણ આ તો આપણને આટલું પાઠ્યપુસ્તકમાં આપેલું છે. તો આગળ વધીશું. તે આ પરમાણુ તરીકે વિદ્યુતભાર, એટલે કે કોઈ પદાર્થ હોય એની અંદર પરમાણુ હોય, તો પરમાણુનું નાનું સ્તર હોય, એકદમ નાનું સૂક્ષ્મ સ્તર, કેટલું? તો 10^-10 મીટરના ક્રમનું હોય છે. કેટલું હોય છે? 10^-10 મીટરના ક્રમનું જોવા મળે છે. બીજું કે આનો એકમ શું સાહેબ? તો આ જે બળ છે, બળનો એકમ તો ન્યૂટન જ હોય, પણ આ વિદ્યુત ભાર પરના એકમ કયા? તો વિદ્યુત ભાર પરના એકમ તરીકે તમે લઈ શકો છો કુલમ. શું લઈ શકો છો? કુલમ. આ એક સૂત્ર આપણે રહેવા દઈશું, થોડો સમય સમજવા આવે ફરીથી લખી નાખીશું, કોઈ વાંધો નહીં. ચલો, સમજી આગળ શું કહે છે કે અહીંયા જે વિદ્યુત ભાર તમે પસંદ કર્યા છે Q1 અને Q2, જે લેવા હોય લઈ શકાય. આપણું સૂત્ર હતું, સૂત્ર અહીંયા લખી નાખું છું, F બરાબર કે Q1 Q2 અપોન R સ્ક્વેર. તો આ જે બે છે એનો SI એકમ શું? વિદ્યુત ભારનો આગળ પણ સમજાવી દીધું છે, આનો SI એકમ કુલંબ છે, જેની સંજ્ઞા કેપિટલ C છે, તમે બધા જ જાણો છો. અચ્છા, આના નાના એકમો કયા? નાના એકમો, કારણ કે આપણે તો નાના એકમો સાથે સંબંધ લેવાનો છે, તો નાના એકમોમાં મિલીકુલમ અને માઇક્રોકુલમ પસંદ કરવામાં આવે છે. શું પસંદ કરવામાં આવે છે? માઇક્રોકુલમ. આ ખાસ નોંધ લેવી. બીજું, ઘણી વખત આ જે કે છે એની જગ્યાએ કે ના બદલે 1/4πε0 વાપરવામાં આવે છે. આને શું બોલે છે? ફરથી બોલો તો તમે ફટાફટ બોલી ગયા. એપ્સલોન ઝીરો કહેવાય. શું કહેવાય? એપ્સલોન ઝીરો. જ્યાં એપ્સિલોન ઝીરોને શું કહેવાય ગુજરાતી શબ્દમાં? તો મુક્ત વિદ્યુત ભારો, મુક્ત વિદ્યુત ભાર તો ન કહેવાય, મુક્ત અવકાશ, મુક્ત અવકાશનો પરા વૈદ્યુતાંક. શું કહેવામાં આવે છે? આમ તો એને કહેવાય શૂન્ય અવકાશની પરમિટિવિટી. શૂન્ય અવકાશની પરમિટિવિટી. પરમિટિવિટી શબ્દ શું છે? આપણી પાસે ઇંગ્લિશ છે, પણ આપણે તો ગુજરાતી માધ્યમમાં ભણીએ છીએ, તો આપણે એને કહી શકીએ મુક્ત અવકાશનો પરાવૈદ્યુતાંક. શું કહેવામાં આવે છે? પરાવૈદ્યુતાંક. આનું મૂલ્ય સૌ પ્રથમ પ્રાયોગિક રીતે જે મળ્યું છે 8.854×10^-12. આના કરતા વ્યસ્ત પ્રમાણમાં એનો એકમ આવે. આનો એકમ, કેનો એકમ શું હતો? કેનો એકમ યાદ કરો તો કેનો એકમ મેં આને સામે લઈ ગયો, એટલે આ બળ હતું, બળનો એકમ ન્યૂટન, અંતર સામે જાય એટલે મીટર સ્ક્વેર, અને છેદમાં શું હતું? કુલમ સ્ક્વેર. આનું વ્યસ્ત થઈ જશે એટલે કુલમ સ્ક્વેર છેદમાં ન્યૂટન મીટર સ્ક્વેર. આને લખવું હોય તો લખાય કુલમ સ્ક્વેર ન્યૂટન-1 મીટર-2. આવું પણ તમે લખી શકો છો, પરંતુ આને તમે દાખલા ગણવા માટે તો 8.85×10^-12 જ વાપરશો. એકમ અહીંયા લખી નાખેલો છે. કેટલો વાપરશો? 8.85×10^-12 જ તમે વાપરશો. આ યાદ રાખજો મારા શબ્દ. ઓકે, તો આ થઈ આપણી વાત. પણ અહીંયા ઘણા લોકો એમ કહે છે કે સાહેબ અહીંયા 1 કુલમની વ્યાખ્યા પણ આપી છે. સિમ્પલ લોજિક છે ભાઈ, આ જે સૂત્ર છે એ સૂત્રની અંદર હું Q1 બરાબર Q2 બરાબર 1 કુલમ મૂકી દઈશ, અને R = 1 મીટર મૂકી દઈશ. શું મૂકી દઈશ? 1 મીટર મૂકો કિંમત. અને K તમારી પાસે અવેલેબલ છે, કેટલું મૂલ્ય કીધું તું મેં યાદ કરો, 9×10^9 ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલમ-2, અથવા કુલમ-2 અથવા પ્રતિ મીટર પ્રતિ કુલમ સ્ક્વેર કિંમત મૂકી દઈશું. તો F બરાબર શું થશે? 9×10^9, બાકીનું બધું 1, 1, તો ન્યૂટન. આટલું બળ અંદર મળે. એટલે એમ કહે છે કે જ્યારે કોઈ પણ બે વિદ્યુત ભારો અહીંયા આપણે દોરેલા હતા, યાદ કરો, બે પદાર્થો, કે પદાર્થો વચ્ચેનું અંતર 1 મીટર હોય, પદાર્થો વચ્ચેનું અંતર 1 મીટર હોય, અને તેનું બળ 9×10^9 ન્યૂટન એટલું આકર્ષણ બળ લાગતું હોય, આકર્ષણ કે અપાકર્ષણ બળ, તો એ વિદ્યુત ભારો 1 કુલમ મૂલ્ય ધરાવે છે તેવું કહી શકાય. અથવા તો 1 કુલમ 1 મીટર મૂકો એટલે આટલું બળ મળે છે. તો આ બળ જ્યારે ધરાવતો હોય પદાર્થ, ત્યારે એ 1 કુલમ વિદ્યુત ભાર ધરાવે છે એવું પણ કહી શકાય છે. આ ખાસ નોંધ લેવી. આગળ વધીશું.
અહીંયા કુલમ નામના વૈજ્ઞાનિકે તો આ અધીશ સ્વરૂપ, આપણે આ જે ભણ્યા એ બધા અધીશ સ્વરૂપ હતું. કોનું હતું? કુલમના નિયમનું અધીશ સ્વરૂપ. પરંતુ અહીંયા કુલમના નિયમનું સદિશ સ્વરૂપ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. કારણ કે અહીંયા બળ કેવી રાશિ છે? સદિશ રાશિ છે. માટે કુલમ નામના વૈજ્ઞાનિકે સદિશ, કુલમના નિયમનું સદિશ સ્વરૂપ સાબિત કર્યું. જોઈએ એનું સદિશ સ્વરૂપ શું છે. એમ કહે છે કે ધારો કે બે વિદ્યુત ભારો, બિંદુવત વિદ્યુત ભારો તમે લીધા Q1 Q2. હવે તેમના સ્થાન સદિશો લેવા પડે ઉદગમથી. તો આપણે પહેલાં એક આકૃતિ ડ્રો કરીશું સરસ મજાની. કે ધારો કે અહીંયા આપણી પાસે એક ઉદગમ છે O, અહીંયા એક વિદ્યુત ભાર છે Q1, બીજો વિદ્યુત ભાર છે Q2. કેટલા વિદ્યુત ભાર લીધા? બે બિંદુવત વિદ્યુત ભાર Q1 Q2. ઓ ઉદગમ છે, ઉદગમથી Q1 છે આપણી પાસે. પહેલો શું છે ભાઈ? Q1. તો ઉદગમથી Q1 નો સ્થાન સદિશ લેવો પડે તો અહીંયા લખી શકાય R1 સદિશ, અથવા આને ઘાટો કરવાનો. ખબર છે ને, સદિશ બે રીતે દર્શાવી શકાય. ઉપર ઘાટો એને ઘૂંટી નાખશો અથવા એના ઉપર સદિશ લખશો. હવે આગળ વધીશું, અહીંયા આવશે R2 સદિશ. તો આ બંને વર્ણન અહીંયા લખવાનું છે કે ભાઈ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે બિંદુવત વિદ્યુત ભાર Q1 અને Q2 ના સ્થાન સદિશ અનુક્રમે R1 સદિશ અને R2 સદિશ છે. હવે તો ભાઈ હવે આના ઉપરથી બળ લાગશે. ધારો કે હું એમ કહું કે Q2 દ્વારા Q1 પર બળ લાગે છે. શું કીધું મેં ફરી વખત? Q2 થી Q1 પર બળ લાગે. Q2 થી Q1 પર, તો એને કહેવાય સદિશ. F1 ઉપર લાગે છે એટલે 1 કોના દ્વારા લાગે છે? 2 દ્વારા. તો F સદિશ 1 2 લખાય. શું લખાય? F સદિશ 1 2. આવી જ રીતે હું હવે એમ કહું કે અહીંયા બળ લખી નાખીશ સદિશ F1 2. હવે એમ કહું કે 1 થી Q2 તરફ બળ લાગે છે, પર બળ લાગે છે. શું કહેશો? 2 1 અહીંયા લઈ જઈશું. વિદ્યાર્થી મિત્રો, 2 દ્વારા 1 ઉપર લાગે તો એને કહેવાય R સદિશ 1 2. 2 દ્વારા 1 ઉપર લાગે છે ત્યારે R 1 2, અને 1 થી 2 તરફ લાગે છે ત્યારે R સદિશ 2 1 લખીએ છીએ. આના આધારાનું એક સૂત્ર મળશે આપણને, ગમે તે એક સૂત્ર તમે લખી શકો છો. તો ચલો હું એમ લખું કે Q2 થી Q1 પર લાગતા બળ અથવા લાગતું બળ સદિશ F12 બરાબર શું લખાશે? તો કહી શકાય કે K Q1 Q2 અપોન, સાહેબ મારે K નથી લખવું, મેં તમને હમણાં સમજાવ્યું K ની જગ્યાએ શું મૂકવાનું? 1 upon 4 pi epsilon 0. અહીંયા શું લખીશું? તો ભાઈ કે છેદમાં શું આવશે સાહેબ? તો છેદમાં તમારે આનું જ મૂલ્ય લખવાનું થશે, એટલે R² 1 2. બાથી Q1 પર લાગતા બળ F સદિશ 1 2 ઇઝ ઇક્વલ ટુ K Q1 Q2 અપોન R² 1 2 R² 1 2 લખી શકાય છે. જ્યાં R² 1 2 ને શું કહેવામાં આવે છે? તો જ્યાં R² 1 2 ઇઝ ઇક્વલ ટુ R સદિશ 1 2 છેદમાં R12, એટલે નીચે મૂલ્ય ઉપર સદી સ્વરૂપ આ બધું 11માં આવી ચૂક્યું છે. તો આ બળ વિશે વાત થઈ, સમજી લેજો. પણ એમ આપણને કહી શકે કે ભાઈ વિદ્યુત ભારોની પણ ચર્ચા કરવી છે. તમે તો અહીંયા સદીશ સાહેબ બંને લખી નાખ્યા કે આ બંને સદીશોમાં આ રીતે આવે. તો હું એમ કહું કે આ 1 2 માટેનું છે, તો 2 1 માટે શું થાય આવી રીતે? તો કહી શકાય R² 1 2 બરાબર R સદિશ 2 1 upon R 2 1, આવું લખી શકાય. એટલે ઉપર સદિશ સ્વરૂપ, નીચે મૂલ્ય સ્વરૂપ. સેકન્ડ એક વાત એવું કરવાની છે કે એમ કહે છે કે આ જે આપણી પાસે બળો છે, આ બંને બળો કઈ તરફ લાગી રહ્યા છે? દૂર તરફ સાહેબ. બીજું કે આ વિદ્યુત ભાર છે એવા કેવા મૂલ્ય ધરાવે છે? તો કે ભાઈ ધન પણ હોઈ શકે અને ઋણ પણ હોઈ શકે. તો હું એમ કહું કે બંને સમાન મૂલ્ય ધરાવે છે. પહેલાં આપણે એક વાત કરીએ, ઉપરનો પોર્શન જ સમજાવીશું ખાલી. તો અહીંયા આપણને NCERT પ્રમાણે બુકમાં આપ્યું છે એ પ્રમાણે આપણે પહેલાં જોઈશું કે ધારો કે અહીંયા Q2 છે, અહીંયા Q1 છે, વિદ્યુત ભાર જે છે એની જ વાત કરી રહ્યો છું. ધારો કે અહીંયા બળ લાગે છે, Q2 થી Q1 પર બળ લાગે છે. શું થાય છે? Q2 થી Q1 પર બળ લાગે છે F સદિશ 1 2. અહીંયા કયું બળ આવશે?
તો એફ સદિશ ટુ વન આને હું જોડી દઈશ જેમાં જોડેલું જ છે, પણ મેં અહીંયા તૂટક રેખા વડે જોડેલું છે. હું અહીંયા કહી શકું છું કે અહીંયા ધારો કે દિશા હું એમ કહું કે વન ટુ છે, આર સદિશ વન ટુ અહીંયા છે મારી પાસે, કારણ કે મેં વન થી ટુ તરફની વાત કરી છે. બીજું કે અહીંયા ક્યુ વન ક્યુ ટુ ના મૂલ્ય, અહીંયા તમે બંનેનો સૂત્રમાં શું કરો છો, ગુણાકાર. ક્યુ વન ક્યુ ટુ એટલે ગુણાકાર થયો. ધારો કે આના મૂલ્ય હું ઝીરો કરતાં મોટા લઉં તો આનો મિનિંગ શું થયો, કે બંને કેવા હશે, સજાતીય વિદ્યુતભારો હશે. બંને વિદ્યુતભાર કેવા મળશે આપણને, સજાતીય. કેવી રીતે સમજીએ, તો કાં તો ક્યુ વન અને ક્યુ ટુ ધન હશે, એટલે કે ધન વિદ્યુતભાર હશે બંને, કાં તો ક્યુ વન અને ક્યુ ટુ ઋણ વિદ્યુતભાર હશે. કેવા વિદ્યુતભાર હશે, ઋણ વિદ્યુતભાર. આ ખાસ નોંધ લેવી. ફરી વખત કહું છું, બંને સજાતીય વિદ્યુતભારો. આને કહેવાય સજાતીય વિદ્યુતભારો. શું કહેવાય, સજાતીય વિદ્યુતભારો. તો સાહેબ સજાતીય વિદ્યુતભારો હોય ત્યારે બળ કયું લાગશે, તો સજાતીય વિદ્યુતભારો દ્વારા પણ આ જ બળ લાગે છે, કારણ કે બંને શું થઈ જાય છે અહીંયા પ્લસ, એટલે કે એનું મૂલ્ય ઝીરો કરતાં મોટું આવે છે. માટે હું કહી શકું કે આ બળ બંને માટે લાગે છે એવું આપણે કહી શકીએ છીએ. સમજી લેજો, માટે કુલમના નિયમના ઘણા બધા નોંધપાત્ર બાબતો છે, એમાંની આ પહેલી નોંધપાત્ર બાબત તમને કહી શકું છું. શું કહી શકું છું, કુલમના નિયમની નોંધપાત્રીય નોંધપાત્ર બાબત સમજાવો. તો એવું કહેવાનું કે જ્યારે બે વિદ્યુતભારો સમાન મૂલ્યના હોય, એટલે કે બંને સમાન હોય, ધન હોય તો ધન અને ઋણ હોય તો બંને ઋણ, અને સજાતીય હોય, કેવા હોય બંને સજાતીય, ત્યારે ક્યુ વન ક્યુ ટુ એ ઝીરો કરતાં મોટો મળે છે. એટલે કે આપણે કહી શકીએ કે જ્યારે સજાતીય હોય ત્યારે કયું બળ લાગે છે, અપાકર્ષણ બળ લાગે છે. કયું બળ લાગે છે, અપાકર્ષણ બળ. સાહેબ આમાં આપણે વિજાતીય લઈએ તો ગુડ, આગળ વધીએ. કે આ જ મારી પાસે જે બિંદુઓ છે, બંને બિંદુઓ છે, બંનેને હું જોડી દઈશ. ધીસ વન ઇઝ ક્યુ વન એન્ડ ધીસ વન ઇઝ ક્યુ ટુ. અહીંયા ક્યુ ટુ પર લાગતું બળ લેવું છે, તો સેમ જ બળ આવશે એફ સદિશ વન ટુ. અહીંયા ક્યુ ટુ થી ક્યુ વન પર લાગતું બળ લેવું છે, તો ટુ વન જ આવશે. ફરક આની દિશા પણ આર સદિશ વન ટુ લઈ શકાય છે, એમાં કોઈ આપણે ફેરફાર કરવાની જરૂર નથી. ટુ વન લો તો પણ ચાલે, આર વન ટુ. અહીંયા તમને ઘણા લોકોને એવું થાય મારે આ નથી લેવું, તો આર સદિશ ટુ વન લો. ઘણા લોકોને એમ થાય મારે આ નથી લેવું, આર સદિશ ટુ વન લો, કોઈ ફરક પડતો નથી. એ તો એમ કહે છે કે વન થી ટુ ઉપર લાગતું બળ, આ એમ કહે છે આર વન તો ટુ થી વન ઉપર લાગતું બળ, બીજું કોઈ ફરક પડતો નથી. આગળ વધીશું. અહીંયા ક્યુ વન ક્યુ ટુ નું મૂલ્ય ઝીરો કરતાં નાનું આવે છે, એટલે આનો મિનિંગ શું થયો, કે ક્યુ વન ધન હશે ત્યારે ક્યુ ટુ ઋણ હશે, અને ક્યુ વન ઋણ હશે ત્યારે ક્યુ ટુ ધન હશે. માટે બંને વિજાતીય પ્રકારના વિદ્યુતભારો લાગે છે. કેવા લાગે છે, વિજાતીય વિદ્યુતભારો. કેવા લાગે છે, વિજાતીય. અને વિજાતીય હોય એટલે એની વચ્ચે આકર્ષણ બળ લાગે. કયું બળ લાગે છે, આકર્ષણ. માટે કુલમ છે એનું બળ છે એ આકર્ષી પણ છે ને અપાકર્ષી પણ છે, કે જ્યારે વિદ્યુતભારો સમાન એટલે કે સજાતીય હશે ત્યારે અપાકર્ષણ લાગશે, અને વિજાતીય હશે ત્યારે આકર્ષણ લાગશે. તો આ તમારો પહેલો મુદ્દો થયો. સેકન્ડ મુદ્દો શું, નોંધપાત્રીય નોંધપાત્રનો બીજો મુદ્દો આપણે લખવો છે, કે નોંધપાત્ર માટે બીજો મુદ્દો એ થશે કે આ એક સૂત્ર આપણે લખીએ છીએ, તો એફ સદીશ એટલે કે ક્યુ ટુ થી ક્યુ વન ઉપર લાગતું બળ એફ સદીશ વન ટુ ઇઝ ઇક્વલ ટુ કે ક્યુ વન ક્યુ ટુ આર સ્ક્વેર વન ટુ આર કેરેટ વન ટુ. પણ એમ કે ક્યુ ટુ થી ક્યુ વન ઉપરનું બળ છે આ તો, પણ કોઈ એમ કહેવામાં આવે કે ક્યુ વન થી ક્યુ ટુ પરનું બળ લો, તો વિદ્યાર્થી મિત્રો હું આ જ લખી શકું, એફ સદિશ વન ટુ બરાબર માઇનસ એફ ટુ વન. એટલે કે અહીંયા ન્યૂટનના ગતિના ત્રીજા નિયમનું પાલન થાય છે. ખાલી આગળ માઇનસ લખી દો અને આને આ જ લખી નાખો, આ જ મૂલ્ય અહીંયા લખી શકાય. આગળ શું લખી નાખવાનું, માઇનસ, કારણ કે જેટલું બળ આ તરફ લાગે એટલું જ બળ પાછું આ તરફ પણ લાગે છે. માટે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમનું શું થાય છે વિદ્યાર્થી મિત્ર, અહીંયા પાલન થાય છે. આ ખાસ નોંધ લેવી. પહેલો મુદ્દો કયો કીધો મેં, સજાતીય અને વિજાતીય વચ્ચે કયું બળ લાગે, આકર્ષણ અપાકર્ષણ બળ. પછી મેં શું કીધું કે ક્યુ ટુ થી ક્યુ વન ઉપર લાગતું બળ છે, એવું જ બળ જો ક્યુ વન થી ક્યુ ટુ ઉપર શોધવું હોય તો આર કેરેટ વન ટુ લખી શકાય, પણ આગળ શું લખી શકાય, માઇનસ. આ રીતે આર કેરેટ ટુ વન, અહીંયા ટુ વન આવશે, તો અહીંયા વન ટુ લેવું હોય તો અહીંયા વન ટુ પણ લઈ શકાય, તો સામે માઇનસ આર કેરેટ ટુ વન આવું લખી શકાય, કારણ કે એકબીજાના વિરુદ્ધ દિશામાં છે, કોઈ મૂલ્ય બદલવાની જરૂર રહેતી નથી.
અને ત્રીજું, શૂન્ય અવકાશમાં બે પદાર્થો રહેલા હોય Q1 Q2, આપણે આને શેમાં લઈએ છીએ? આ Q1 Q2 ની વચ્ચે શું લઈએ છીએ? શૂન્ય અવકાશ. તો આ નિયમ શૂન્ય અવકાશ માટે લાગુ પાડી શકાય છે, એના માટે આ રીતનું આપણી પાસે બંધન કરતા કશું જ નથી. પણ જો આની વચ્ચે કોઈ દ્રવ્ય મૂકી દેવાને આવે, એટલે કે આ Q1 Q2 વચ્ચે કોઈ દ્રવ્ય મૂકી દઈએ, ધારો કે કોઈ પણ દ્રવ્ય, કોઈ પણ પદાર્થ મૂકી દઈએ, દ્રવ્ય મૂકી શકાય, પદાર્થ મૂકી શકાય, પદાર્થ મૂકી દો કોઈ, તો એનું મૂલ્ય બદલાઈ જાય છે અને એની સમજૂતી આની પછીનું જે ચેપ્ટર છે બરોબર એની અંદર આવે છે. અત્યારે તો માત્ર આપણે એટલે સુધી જ અભ્યાસ કરવાનો આવે છે. હવે હું તમને વાત કરીશ કે આ પ્રશ્ન પૂછાય કેવી રીતે સાહેબ. તો પહેલો નહીં, પહેલો પ્રશ્ન પૂછાશે ખાસ, જે તમારી ઇંતજારી હતી એ પૂરી થશે. પહેલો કૂલમ્બનો નિયમ લખો અને સમજાવો. તો ખાલી આપણે એના મૂલ્ય સ્વરૂપ લખવાનું, સદિશ સ્વરૂપ લખવાનું નથી. હા, બીજો પ્રશ્ન એવો પૂછે કે કૂલમ્બનો નિયમ લખો, એટલે નિયમ લખી નાખવાનો અને તેનું સદિશ સ્વરૂપ. તો સદિશ સ્વરૂપમાં મેં આજે સમજાવ્યું છે એ તમારે લખવાનું છે. આ નોંધપાત્ર મુદ્દા નથી લખવાના હો, ખાલી મેં સદિશ સ્વરૂપ જે સમજાવ્યું એ લખવાનું. એમાં પાછા F12 લખો તેવી રીતે 2-1 બંને લખી નાખવાના બસ. અને કુલમના નિયમના સદિશ સ્વરૂપની 3 નોંધનીય બાબતો, અથવા તો નોંધનીય બાબતો, તો મેં 1 પછી અહીંયા બીજી કીધી અને ત્રીજી શું કીધી યાદ કરું. અહીંયા બીજી અને ત્રીજી શું કીધી કે આની વચ્ચે શૂન્ય અવકાશિત ભરેલું હોય ત્યારે આ નિયમ જલ્દી લાગુ પડે છે. પણ જો અંદર માધ્યમ કોઈ મૂકી દેવામાં આવે તો નિયમના મૂલ્ય બદલાઈ જાય છે, એટલે કે આ કેનું મૂલ્ય બદલાઈ જાય છે, જે હવે આગળના પછીના પાઠમાં આપણે અભ્યાસ કરીશું. તો અહીંયા પ્રશ્ન કેટલી રીતે પૂછાય? પહેલો કૂલમ્બનો નિયમ લખો અને સમજાવો, કૂલમ્બનો નિયમ લખો અને તેનું સદિશ સ્વરૂપ સમજાવો, અને કૂલમ્બના નિયમના મર્યાદાઓ જણાવો. આ 3 પ્રશ્ન લખી લેવા નોટની અંદર.